નમસ્કાર, સુપર સિક્સ સાથે હું છું નીરુ. આજે દિવસભરના ટ્રેન્ડિંગ ન્યૂઝ લઈને આપણે શરૂઆત કરીશું સુપર સિક્સની અને જાણીશું કયા મહત્વના સમાચાર છે આજે સુપર સિક્સમાં. આજે જાણીશું કે રાજ્યમાં ચોર ટોળકી કેવી બની છે બેફામ, અને તેનું એક કારણ એ છે કે કાયદાનું પાલન કરાવનારાઓ જ નથી કાયદાનું ભાન રાખી રહ્યા. જાણીશું કે ચીનમાં ઠંડીએ મચાવ્યો છે કેવો આતંક, અને અમદાવાદમાં વગર ચોમાસે ભૂવાથી લોકો છે પરેશાન. તો આવો નજર કરીએ આજના છ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર. આજે સૌથી પહેલા મુદ્દામાં વાત કરીશું બેફામ બનેલા ચોરોની. રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરીના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. તો જેમાં હતો સૌથી વધુ વિશ્વાસ તેમને જ કર્યો છે વિશ્વાસઘાત. બીજા મુદ્દામાં આપણે વાત કરીશું ભાન ભૂલેલા પોલીસકર્મીઓની, જેને સોંપાય છે કાયદાનું પાલન કરવાની જવાબદારી, તે ખુદ જ કરી રહ્યા છે નિયમોની ઐસી તૈસી. આગળ વાત કરીશું ફરી એક વાર ફરી વળ્યું છે દાદાનું બુલડોઝર. ત્રીજા મુદ્દામાં આપણે જોઈશું કે પ્રાંતિજમાં તંત્રએ તોફાની તત્વો વિરુદ્ધ કરેલી લાલ આંખણી. આતંક મચાવનારા અસામાજિક તત્વો વિરુદ્ધ તંત્રએ કરી છે કડક કાર્યવાહી. ચોથા મુદ્દામાં આપણે બતાવીશું ચીનમાંથી સામે આવી રહેલા ભયાવહ દ્રશ્યો. અહીં એકાએક તાપમાનનો પારો એવો ગગડ્યો કે થીજી ગયા નદી તળાવ, અને સેંકડો જળ પક્ષીઓના નિપજ્યા છે મોત. પાંચમા મુદ્દામાં કરીશું સાંસદ સામે સવાલ, જેના માથે છે કાયદાનું પાલન કરવાની જવાબદારી, એ જ ગુનેગારો માટે કેમ શોધી રહ્યા છે છટકબારી. અને અંતમાં છઠ્ઠા મુદ્દામાં વાત કરીશું અમદાવાદની. વગર ચોમાસે જ અહીં પડ્યો છે વિશાળ ભૂવો. સવાલ એ કે ઉનાળામાં આ સ્થિતિ તો ચોમાસામાં કેવી હશે પરિસ્થિતિ. આવો શરૂઆત.